એના મહેમાન તો થાજો ઝૂંપડીએ કોક તો જાજો એના મહેમાન તો થાજો હે મારા બાપ ડાયાની દેવી મળે ઓલી વનની માલિકા સબરી ભલા માણા 80 ને માથે 6 વર્ષના વાળા વીતી ગયા હતા. સબરીને એવો ભાવ હતો મારી ગરીબની ઝૂંપડીએ કોક દી મારો રામ છે ને પધારશે. સબરીને વનની માલિકા એને ભાવ હતો કોક દી મારો રામ છે મારી ગરીબની ઝૂંપડીએ પધારશે. એવી રીતે આવડા પહોળા છે ને મનની માલિકા આમ લઈને બેઠા છે મારા બાપ મારી ગરીબની ઝૂંપડીએ મારી ગરીબની ઝૂંપડીએ કદી મહેમાન ગતિ કરીશ મારી હુરેલા રકમ ભાગની દેવી મળે જગતની માલિકા મારા બાપ દાયા સેવા હતા ને જગ્યા માંથી હાલી નીકળ્યા પાકડીઓ વાળા હતા એ તને જોવા નહીં મળે મારી ધરતીના માયડા બનાવી દેવી મળે. બાલુડો છે કેવડો 100 વર્ષનો બાલુડો છે તારી સિવાય મારા બાપ ડાયલાની દેવી સિવાય ધરી કોઈ નથી. બેટા મારા પહોળાના કદાચ જો રૂવાડે કદાચ જો ડાક પડવા દઉં અને કદાચ જો મારા પહોળાથી જો બેકરી જાઉં ને તેથી મને ડાયલાની દેવીને કોઈ લાગે હો કોઈ લાગે હો. મારા ઓહમ સોહમના રણકાર મારું વાલું સાહેબ ઝાડવું મારા બાપ દાયાની દેવી સિવાય કોણ કરે. પણ બેટા કદાચ જો મારી વસ્તીને જો મારી પાઈકુમાં લીધા છે અને જો મારી પાઈકું બારા મેલું અને જગતની મારી બાજુ પડેલ પાણી સમજો પડેલ પાણીથી જો હટીને ઊભી રહું ને તેથી મને ધરતીના માયના બનાવની દેવી વડી આ જાતની સક્ષમતા કોઈ લાગે હો. ફૂટવા
વડવાનું ત્રણ પાળાનું ધરમલું માંડ્યું એની મને તો ફૂલ શની ખૂટવા દેતી નહીં અને હું તો એ સદાય કહું છું આ હુંનું પાડવું હોય ને તો આપણા વડવા ભજી ગયા છે ને ત્રણ પાળાનું ધરમલું માંડી ગયા છે એની પાસે પડાય આહુણા જગત પાસે આહુણા ન પડાય કારણ જગતને દયા નો આવે માણાને દયા નો આવે જગતને દયા નો આવે માણાને દયા નો આવે પણ મારી વસ્તી ભૂખ ભૂખ શું કરો છો મારી વસ્તી છે મારી પાસે માંગણી માંગે એ માણા હોય ને એક ટકરી ભાગે બે ટકરી ભાગે તો ખારો માણા મળી જાય તો મહિનાની ટક ભાગી પણ બેટા મારી વસ્તી મારા કીધા પ્રમાણે હાઈલાય અને કદાચ બોલતા ડાયાની દેવી એ મારી વસ્તુની જો ભવે ભવની કદાચ જો ભૂખ નો ભાગી દઉં ને તેથી મને વડી આજ્ઞા કરી શકના હોય લાગે હો લાગે હો કોઈ મારી ગરીબ વસ્તીના જો મતદરિયા કદાચ જો નાવડા લઈ જાય ને હીરની દોરીઓ કદાચ જો તૂટવા દઉં અને જો મારી ગરીબ વસ્તીના મતદરિયા નાવડા લઈ જાય ડૂબવા દઉં ને તેથી પણ દાદા ડાયાની દેવી મને સિકતર ને ખોટ લાગે હો ખોટ લાગે હો આજ મારી દરિયાની દેવી મરવાણ તારો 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 મારી મેર ભુવાની કૂટડી તન જાજા જહના એ સ્ત્રીના મુખે તો હાવ દીકરા દીએ પણ કદાચ મને મેર ભુવાની મને બૂટડીને કદાચ ટપોરો મારે અને જો કદાચ જો પાવે અને કદાચ જો ઓધા નખાવીને જો દીકરા જેવા દાન ન દઉં ને એ તેથી મને આઈનતના ટીમાની દેવી મને બૂટમાં ખોટ લાગે હો ખોટ લાગે હો બસલા રજડી પડસ્યા બટ મારા પહુડાનું મારા પાઈકુ વિનાના પોટા મારા કુવાના ઢોલના છે એનું તારી સિવાય કોઈ નથી હો બોલ બેટા કદાચ જો મારા કુવાના ઢોલવા છે ને અને મારા પાઈકુ વિનાના જો પહુડા છે જો છેતરવાની વાતો કરું ને એ તેથી મને ડાયા દોહાની મને બુટડીને ખોટ લાગે હો ખોટ લાગે હો મારો બગીચો
એ હારા હોય ને હવ હારું રમાડે હારા હોય ને હવ હારું રમાડે પણ અમારી વસ્તીનું ભાગલ ગાડું છે ને હે 52 પાનાના સોપડાની માલિકા એકની પાનું ફેરવતા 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 મારા બાપ દાદા મારા દાદા ડાયાનું દુબળ પાણી મારી દેવીના હાથમાં આવી ગયું બધા આ સગત હિસાબ ન કરે પણ મારી વસ્તુની માલિકા કોઈ દુબળ પાણી હોય અને કદાચ મારી વસ્તુનો જો હિસાબ કરી ન દઉં ને તેથી મને દાદા ડાયાની દેવીને પણ ખોય લાગે હો વનમાં આબો હુકાઈ ધાબણ બહેનો ઓલી બેઠી બેઠી કોઈની હુકા કરતી હતી નવગણભાઈ શબ્દ છે નહીં સમજવા જેવા છે વનમાં આબો હુકાઈ ધાબણ બહેનો ઓલી બેઠી બેઠી કોઈની હુકા કરતી હતી કોઈ વાલો કવિ નીકળો કોઈ યાર આંબો તો હુકાઈ ધાબણ બની ગયો આમાં નથી ફૂલ નથી પાન આની માયા છોડી દે ને અમે કોયલ જવાબ આપશે સાંભળ ભાઈ આ આંબો આલે હુકાન ધાબળ બન્યો છે આંબો આલે હુકાન ધાબળ બન્યો છે પણ જેદી આંબો લીલો હતો ને તેદી મારા બસલાલા મારા બાઈદા મારા પહોળા ને મે મોટા કર્યા અને માયા કેમ મારે મેલવી અમર કબીર આ આબો જેદી લીલો હતો ને તેથી મારા પહોળાના આવડિયા સૈગા માથે મારા પહોળાના મે માળા બાંધા આના ફળ ફૂલ ખાઈને મારા બસલા મે મોટા કર્યા માળા કરી ભલા માળા એ હુકાઈ ગયેલો આંબો ચંદુ બાબા એ આંબો લીલો કરવો હોય ને તો આપણા અંતરનું આહુણું એના થડીએ કોકથી પોકાડવું પડે આપણા અંતરનું આહુણું કોકથી ધર્મ લગી પોકાડવું પડે તો એ લીલો થાય નહીતર નો થાય પણ શબ્દ છે ધર્મ છે ને શબ્દનું ભીખું છે ધર્મ છે ને એ શબ્દનું ભીખું છે આપણા અંતરની વાતો રહીને ધર્મ પાસે આવી પડે તો ધર્મને દઈ આવે નહીતર નો આવે તમે મારા પાસે ખોટું બોલો એ હાલે માણાને ખબર ન હોય પણ તમારા હાથમાં કોઠાની માલિકા શું રમે છે ને ધર્મને ખબર હોય તમારા હાથમાં કોઠાની માલિકા શું રમે એ ધર્મને ખબર હોય માણાને ખબર ન હોય અત્યારે હું અહીંયા કણે ગાવા આવ્યો હું મોઢેથી બોલું તમને સારું લાગે અત્યારે હું મોઢેથી બોલું તમને સારું લાગે પણ ભલા મારા આમાં જેની માથે વીતી હોય ને એને ખબર હોય વીતી હોય ને ખબર હોય પરવીતીને ખબર ન હોય આ તો જેની માથે ઘા વાગ્યા હોય ને એને ખબર હોય ભલા મારા ઓલો પાટાનો બાંધનારો હોય ને એને પીડાની ખબર ન પડે આ તો જેને ઘા વાગ્યા હોય જેને કારા વિસી ડહા કર્યા હોય ને વેદના કોકથી કર્યા પૂછી જોઈજો વેદના શું કહેવાય આ રાત બાકી મધરી રાતનો સમય થયો છે આવડિયા જગ્યા માથે મારી બેન બચુનું કામ આદર્યું છે પણ કદાચ આવા સમયે મારી નાયકની દેવીને એ ભુવા તમને વાયક છે પણ તમારી દેવીને વાયક છે હો પણ કદાચ આ પાનેલીના આ સુખ જાળવે કદાચ જો તમારું ધર્મ લઈને આવ્યા હોય તમારી દેવીને કદાચ દોઢ સાલ લઈને આવ્યા હોય અને જો રાખડીને લોબડી કદાચ જો હાઈરે લઈને આવ્યા હોય અને કદાચ આ બચુબેનના માંડલાની માલિકા કદાચ જો તમારી દેવીનો એક આકલો ન આવે ને એ તો તમારી દેવીને કોઈ વાદીરા લઈને હાલી નીકળ્યા હો
કાતક તો કોઈ દીકરીના દાયજાની માલિકા દઈ દીધી હોય એ દેવી ખમા ન કીએ કાતક તો કોઈ તમારો વડવો 5-25 ની જરૂર પડી હોય ને અડાડે મૂકીને હાલી નીકળો હોય એ દેવી ખમા ન કીએ અને કાતક તો આ પાનેલીના સમારાની માલિકા માતા મૂકીને આવ્યો એ ભુવાથી ખમા ન કહેવાય બાકી ભુવા એ તમારી દેવી કદાચ જો હાઈડે લઈને આવ્યા હોય અને આવડી સેગા માટે તમારી દેવીનો એક એક આંકડો ન આવે ને તો તમારી દેવીને કોઈ વાજીરા કરંડિયામાં લઈને હાલી નીકળ્યા હો ભુવા છે ને એક વિશ્વાસી પાત્ર છે નકોડ ભુવા સમજવા જેવું છે ભુવા છે એ વિશ્વાસી પાત્ર છે માતાજી ભગવતીનું વાયક આવે ને એટલે હજારો ગૌના છેડે હાલ્યા જાય અહીંયા કોઈ ભાઈનો આધાર ન હોય હગાનો ન હોય જગતનો ન હોય પણ જ્યારે ઘરની ડેલી ઉમરી આમ ફેંકે ને ત્યાં પોતાના ઝીણા ઝીણા બસલા હોય ને ઝીણા ઝીણા પહોળા અમુક મોટા જોઈ મળે હું તારું નામ લઈને જાઉં છું હો અમારા પહોળા છે ને એનો ધલીપો મટતી નહીં હો મારા પહોળા છે ને એટલે રજડાવતી નહીં બાપ વગરના કરતી નહીં હો મારી દેવી મારી સાઉન્ડનો મારી ખોડિયાલનો મારી મોબાઈલનો મારી મેલડીનો એ છે ને પોતાના કરમ ભાગલાની દેવીનો વિશ્વાસ હોય અને આવા સમયે મધરી રાતના સમયે હું દેવી પૂજા કારી વેલ દીકરો કદાચ જો હાથ કરું અને કદાચ જો મારી સુવાની નાઈટની દેવીનો કદાચ જો એક એક આંકલો ન આવે ને તો એની દેવીને કોઈક વાદીલા લઈને હાલી નીકળ્યા હો હાલી નીકળ્યા હો બાના આઈ પાસે ની અમારા ખામણ થવા દેતી નહીં હો પણ બેટા કદાચ મારો ભરોસો હોય અને જો મારા વિશ્વાસી પહોળા છે ને જો મારા વિશ્વાસી કદાચ જો પહોળાને જો ક્ષેત્રમાં દઉં ને એક દી અમને નાચની દેવીને અમને ખોટ લાગે હો લાગે હો પીરજી તમારા દેવળે અને વળી ધબકે લોબાનના દીધું પણ નારી તને નમનું કરે પીર તને મોટા મોટા ભૂ પીર તને મોટા મોટા ભૂ જ્યારે મારા દાદા ડાયાના ભુજેલા મારા પીર આવ્યા છે જ્યારે ઓલિયો રમે આ તો ઓલિયો રે રમે પીરાણું રમે આ તો પીરાણું રમે જો તમે નામે જગતમાં કીધું છે ને આજ આનંદ આજ ઉસરંગ આજ નેનોમાં વરહાય નહીં મેં પણ હાલો સખી અમારા પાનેલી ગામની માલિકા આજ કંચનના વરી ગયા મેં એટલે બધા ભાવથી મારા પીર બટાયરા છે એટલે બધા ભાવથી બી આ ચિત્ર કરી નાખો બધા છેડે લગી હા બધા અને ભાવથી બધા બી અકાલીનો સહકાર દિયો ભાઈ હા બધા પીરાણો રે મહારાજો ને મોજ કરાવે રે પીરાણો રે મારા મોજ કરાવે મારા પીર રી મારા
किस्मत खुले मेरी खुले मेरी खुले मेरी के झोली भर दे पीर जी रे Oh
ચાલેલું બાવળું મરી ધૂમ મિલતી જો જાયલું બાવળું જો લૂંટાવા દઉં અને મારા થાપાની માલિક પર ખોટ પડવા દઉં ને તો મને દાદા જેલાની દેવી મને ખોડિયલ ને ખોટ લાગે ઓ સુખીઓ વાળી વાવે જમાવ્યા મળી દુખિયા સો પણ લાગી જન કર્મની કેણીઓ મરી નાય એમાં કોને દેવા સુખીઓ વાળી વાવે જેમાં ઉજિયા દુખિયા સો લાગી હોય જેને કર્મની કેણીઓમાં કોને દેવા દો મારા દાદા રાણવાની દીવી મરી સોટી લાલા વડા ધામની એ દીવી દીવી કે મરી દીવી સુગડિયું જામુન ખલીતી મરદાયા નળવંડી
કદાચ મારા હવે સુરતા રાખે બધા અને જો સુરતા ખાલી પડવા દઉં અને ડબલો ઈહકો નાખવા દઉં તો તમારા દાદા રાણવાની દેવી પર સાવને ખોજ લાગી જાય હો ખોજ લાગી જાય હો કોઈ મારી ગરીબ વસ્તીનું મંદિર કદાચ નાવડું આવી જાય અને કદાચ મારી વસ્તી માથે કોઈ આંગળી સીધી જાય અને જો તલવારનો વેરો ન લઉં ને એટલે મને દરિયાના લોટની દેવી રાણવાની દેવી સીધુડીને ખોટ લાગે હો વસ્તીનું કોઈ મતરીએ કોઈ વેગળું જહાજ આવે અને મતરીએ વેગળું જહાજ લઈ જાય અને કદાચ જો હિલની દોરી જો તૂટવા દઉં ને તો મને દાદા રાણવાની દેવી પર સીધુડીને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો ભોજવિયા કુળનું ઉપરાણું તો મારા દાદા રાણવાની મેલડી છે પણ બધા તારા 84ના ખાતા હોય અને કદાચ જો તારા 84ના ખાતા પીન જો હાઈલી નો જાવ ને એ મને દાદા રાણવાની મને મેલડી ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો રાણવાના પૂજેલા મારો મોજીલો મામો રમતો ત્યારે શીખજો બાપ એ મોજે કરાવે બાબો મોજે કરાવે મોજીલા મામા મારા મોજીલા મામા જો
બીજો રૂડા ગાજા લૂંટાવા દઉં અને મારા થાપાની માલી પર જો ખોટ પડવા દઉં તો મને આદરા ભાકુજીની દેવીને મને ખોટ લાગી જશે ઓ માયા મેલતી